હેલો ફ્રેન્ડ્સ, પ્રિયંકાસ બેબી ફૂડમાં આજે આપણે બનાવીશું ઉપમા, જે બનાવવાનો ખૂબ જ ઇઝી છે અને જલ્દીથી બની પણ જાય છે. બાળકોને રવો આપણે 6 મહિના પછી ઇન્ટ્રોડ્યુસ કરી શકીએ છીએ. તેની અંદર અલગ અલગ પ્રકારના વેજીટેબલ્સ એડ કરીએ તો તે વધારે હેલ્ધી પણ બની જાય છે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. ઉપમા બનાવવા માટે આપણે સૌપ્રથમ એક પેનની અંદર ઘી લઈશું. આપણે અડધી ચમચી ઘી લીધું છે અને તેને થોડું ગરમ થવા દઈશું. તેની અંદર આપણે વાટેલું જીરું એડ કરીશું 1/4 ટેબલ સ્પૂન જેટલું અને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય તે પછી સૌપ્રથમ આપણે ઝીણી સમારેલી ડુંગળી અંદર એડ કરી લઈશું. ડુંગળીને એડ કર્યા પછી આપણે તેને બરોબર હલાવી લઈશું અને થોડીક શેકાવા દઈશું. આપણે ગેસની ફ્લેમ થોડીક હાઈ કરી છે ડુંગળી શેકાઈ જાય એના માટે. હવે ગેસની ફ્લેમ આપણે ફરીથી મીડિયમ પર કરીને બધા વેજીટેબલ્સ એડ કરી લેવાના છે. મેં અહીં ગાજર લીધું છે અને વટાણા લીધા છે. તમારે પણ સિઝનલ વેજીટેબલ્સ જ યુઝ કરવા બાળક માટે. ફ્રેન્ડ્સ, મારી દરેક રેસીપીના અંતમાં હું જરૂરી ટિપ્સ આપું છું, જે તમને પણ ખૂબ ઉપયોગી આવશે. તો તમે પણ જરૂરથી જોજો અને તેનો ઉપયોગ કરજો. તે પછી આપણે રવો એડ કરીશું. રવો એડ કરીને આપણે બરોબર આવી રીતે હલાવતા રહેવાનું છે. બરોબર હલાવીને જ આપણે રવો એડ કરવાનો છે, જેથી તે અંદર ચોંટી ના જાય અને તેની અંદર ગઠ્ઠા કે ગાંગડા ન થઈ જાય. તે પછી આપણે હળદર અને મીઠું અંદર એડ કરી દઈશું. હળદર આપણે 1/4 ટેબલ સ્પૂન લીધી છે અને મીઠું પણ સ્વાદ પ્રમાણે લીધું છે. તે પછી આપણે અડધો કપ પાણી એડ કરી લઈશું અને બરોબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે તેને ઢાંકણું ઢાંકીને 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકશો કે અંદર થોડાક બબલ્સ આવી જશે, એટલે આપણે તેને ફરીથી હલાવતા રહીશું અને ફરી વખત બબલ્સ આવે તેની રાહ જોઈશું, એટલે કે આપણો ઉપમા ત્યાર સુધીમાં રેડી થઈ જશે. ફરી વખત પણ બબલ્સ આવવા લાગ્યા છે. સો આપણો ઉપમા તૈયાર છે. આપણે જે પણ વેજીટેબલ્સ અંદર લીધા છે તે બાળકોને આખા ના ફાવે, એના લીધે આવી રીતે ફોર્કથી આપણે તેને મેશ કરી લેવાના છે, તો બાળકને પચવામાં ઇઝી પડે. સો છે ને એકદમ ઇન્ટરેસ્ટિંગ અને ઇઝી રેસીપી ઉપમાની. હવે સમય છે જરૂરી ટિપ્સનો. ટીપ નંબર 1, તમારું બાળક જો 8 મહિનાથી નાનું હોય તો તેની અંદર તમારે કયા કયા શાકભાજી એડ કરવાના છે તે તમારે ડૉક્ટરની સલાહ પ્રમાણે જ અંદર એડ કરવા. તમારે તેની અંદર પાણીનું પ્રમાણ પણ બનાવવા ટાઈમ વધારે રાખવું, તો તમારા બાળકને તે લિક્વિડ ફોર્મની અંદર અપાશે તો તેને પચવામાં પણ ઇઝી પડશે. ટીપ નંબર 2, દરેક બાળક અલગ હોય છે અને દરેક બાળકની જમવાની કેપેસિટી પણ અલગ હોય છે અને ટેસ્ટ પણ અલગ હોય છે. તો તમારા બાળકને કેવી રીતે ફાવે છે ઉપમા, તે પ્રમાણે પાણીની વધઘટ કરીને તમે ઉપમા બનાવીને તેને જમાડી શકો છો. ટીપ નંબર 3, ઉપમા બનાવવો ખૂબ જ સરળ છે અને તે જલ્દીથી બની પણ જાય છે. બાળકોને ઉપમા પચવામાં પણ ખૂબ જ ઇઝી પડે છે. એટલા માટે આપણે તેને સવારના નાસ્તામાં કાં તો સાંજના નાસ્તામાં બાળકને આપી શકીએ છીએ. સો ફ્રેન્ડ્સ, આવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી અને ઇમ્પોર્ટન્ટ ટિપ્સ સાથે આપણે ફરીથી મળીશું. અને તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવો. જો ગમે તો તેને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થેન્ક યુ સો મચ.